ખબર નથી અને જો હોય તો અમને કોઈ ફરક પડતો નથી અસ્તુ એ આ સ્કીટ માં તો ઘણી શાખા હોય હે શાખા શાખા નહીં ટકા હોય હવે અને કઈક મેસેજ તો મળવો જોઈએ એ ભાઈ આ બધા શું પોપટ છે જે તારો મેસેજ લેવા આવ્યા હોય આ બધા તો ખાલી બેસવા આવ્યા એ તો ક્યાંય જગ્યા નહીં મળી હોય ને એટલે બેસવા માટે આવ્યા તો ચાલો હું પણ બેસવા જાઉં એ ભાઈ અહીંયા ગરીબી લૂંટફાટ ભ્રષ્ટાચાર આ બધું તો 1947 થી હમણાં સુધી ચવાય ચવાય ને ચિંગમ થઈ ગયું તો હવે હું કઈક સજેશન આપને આ પેલા ઝટપટી એવું જ કહેતા હતા હા સરસ મજાનો ડાયલોગ બ્લોકિંગ અને કોન્ફિડન્સ હોય ને તો બધા ઇમ્પ્રેસ થઈ જાય અને તાળીયા પર સોનિક પડે હો અને જે સ્પીડ પર સૌથી વધારે તાળીયો પડે ને એ જ જીતે હો તો પ્રેવિસ કી ટાપો ને આપણે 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 આગળ જાઓ અને જે કોઈ આવે છે ને એ જીતે સ્પીડ માં ગયે બરાબર તમારી સામે જીતે છો તમે કહો તો ખરા એ રસ કરીને બતાવી દો એ છે હા ચાલો શૃંગાર રસ બતાવો ને એ શૃંગાર રસ એટલે કે આંતરિક સૌંદર્ય અચ્છા આંતરિક સૌંદર્ય ને ચાલો એ દુકાન બંધ કરી તમારી આંતરિક સૌંદર્ય એટલે હૃદયની સુંદરતા અરે તો એમ બોલ લે કે આંતરિક સૌંદર્ય આવને તો એમ કે આંતરિક સૌંદર્ય આંતરિક સૌંદર્ય હૃદયની સુંદરતા જે સાહિત્યમાં જન્મે જેને પોએમ કહેવાય સાહિત્ય આંતરિક સૌંદર્ય તો શરૂ કરો શરૂ કરો હા શરૂ કરો આપણે એક રિક્વેસ્ટ હતી બોલ આ શૃંગાર રસ ન હોય તો ન ચાલે અને છેલ્લે 20% ટ્રેજેડી હોય એ ભાઈ આ ટ્રેજેડી નહીં આપણી ટ્રેજેડી તો ચાલો હું તમને સ્કીપ કરાવું જો આ બધુંથી તો તૈયાર હા કરી જાવ ઉભા તો કેટના પહેલા 20% એટલે મનોરંજન અને આ લોકો મનોરંજન ક્યાંથી મેળવે છે ટીવી માંથી ટીવી ઓન ટીવી ઓફ મનોરંજન મેળવવાનો મહત્વનો સ્ત્રોત એટલે કે ટીવી જે આજે ઘર ઘરમાં અરે સાહેબ બેડરૂમમાં પણ ઘૂસી ગયું છે તમે જોવા દો હવે સ્કીટના બીજા 20% એટલે બ્લોકિંગ બ્લોકિંગ નંબર 1 બ્લોકિંગ નંબર 2 બ્લોકિંગ નંબર 3 બ્લોકિંગ નંબર 4 બ્લોકિંગ નંબર 5 બ્લોકિંગ નંબર 6 નાઉ રિલેક્સ બોયઝ હવે સ્કીટના ત્રીજા 20% એટલે પંચિંગ પંચિંગ એટલે કે ડાયલોગ બોલવાની કળા ડાયલોગ બોલવાની છટા અમારા પ્રોફેસર એકવાર કહેતા હતા કે નાટકમાં ડાયલોગ તો ઓરિજિનલ જ હોવા જોઈએ અને સાહિત્યક જ હોવા જોઈએ નાટ્યશાસ્ત્રના નિયમ પ્રમાણે ડાયલોગ હૃદય સ્પર્શી હોય
અત્યારે એની સ્ટ્રીટમાં કામ નથી કરતું ને નો પ્રોબ્લેમ એટ ઓલ તો જોઈએ લોકોને શું પસંદ કરે છે સાહિત્યિક કે પછી ફિલ્મી સાહિત્યિક એટલે નંબર 1 મહારાજ સામેના રાજાએ આપણી પર હુમલો કર્યો છે તમે શાંત બેસો ને ન ચાલો સાહિત્યિક એટલે નંબર 2 ભારતની ભૂમિ માટે હું મારા પ્રાણ પણ ઈચ્છાવર કરી દઈશ ના ટ્રાય ફિલ્મ નથી ફિલ્મી ડાયલોગ નંબર 1 सरफरोशी की तमन्ना अब हमारे दिल में है देखना है जोर कितना बाजुए का दिल में है फिर भी डायलॉग नंबर एक चुटकी सिंदूर की कीमत तुम क्या जानो रमेश बाबू फिर भी डायलॉग नंबर मां कसम कितना डायलॉग ओरिजिनल है ना नकली डायलॉग बोल रहा आउट था बराबर तो अबे कितना 24 तक એટલે મેસેજ અરે કીધું તો કરાય મેસેજ છેલ્લો હોય હવે કેટના બાકીના 20 તો કઈ એટલે ટ્રેજેડી તો શરૂ કરો એ તમને ટ્રેજેડી નથી ખબર ના ના ટ્રેજેડી નથી ખબર તમને તો ડરી લો કે આટલું સરસ પરફોર્મન્સ કર્યા પછી યુથ ફેસ્ટિવલમાં તમારે કી ઠડી જાય તો ઓ ટ્રેજેડી અનામત રાખો સારું સારું બોલો સ્ત્રી શિક્ષણ વધારો જય હિન્દ ટ્રાફિક ના નિયમ નું પાલન કરો તો સમજી ગયા ને બધા મેસેજ હજુ એક મેસેજ આપો એટલે આપણે 20% પૂરા જય હિન્દ તો બાળકો આ લોકોને આપણે શું આપ્યું 20% મનોરંજન 20% બ્લોકિંગ 20% પંચિંગ 20% ટ્રેજેડી 20% મેસેજ યસ હવે આપણી સ્પીડ ખતમ જો બકા આવી મો સ્પીડ કે જે નાવ નબળે નહીં ના ચાલે એવું છે ના ચાલે તો નાચીને એન્ડિંગ લઈએ Let us perform our skill. Ready? Okay, good.